हेलो फ्रेंड्स, अमारी चैनल सरल शिक्षण में आपनो हार्दिक स्वागत छे। आजे अपने विज्ञान धोरण 9 अंदर चैप्टर नंबर 6 पेशीओनी चर्चा करीशुं। जो तमे अमारी चैनल ने सब्सक्राइब न करी होय तो सब्सक्राइब बटन पर क्लिक करो अने बाजू में आपेला बेल आइकन पर क्लिक करो जेथी अमारा नवा वीडियो नी अपडेट तमने मळती रहे। पेशीओ पेशी एटले निश्चित कार्य अने विशिष्ट कोषनो समूह जेने पेशी तरीके ओळखाय छे। वनस्पति पेशीओना प्रकार जेमा वर्धनशील पेशी अने स्थायी पेशीओनो समावेश थाय छे। वर्धनशील पेशीना प्रकार जेमा अग्रस्थ, पार्श्वीय अने आंतरविष्ट पेशीओनो समावेश थाय छे। स्थायी पेशी प्रकार सरल स्थायी पेशी अने जटिल स्थायी पेशीओना प्रकार पड़े छे। सरल स्थायीना प्रकार मृदुतक पेशी, स्थूर कोणक पेशी अने दृढ़ोतक पेशी। जटिल स्थायी पेशीना प्रकार जलवाहक पेशी अने अन्नवाहक पेशी। मृदुतकना प्रकार तो सामान्य मृदुतक अने हरितणोतक अने वायुतक मृदुतक पेशीओ। वर्धनशील पेशी तो वनस्पतिनी वृद्धि माटे आ उपयोगी छे तेथी तेने वर्धनशील पेशी तरीके ओळखाय छे। मृदुतक पेशी एटले पातळी दीवाल जीवंत सरळ कोषोनी बनेली होवाथी तेने मृदु तरीके ओळखाय छे। स्थूल कोणक पेशी जीवंत अने लांबी होवाथी ते स्थूल અને લાંબી હોવાથી સ્થૂળ કોણક તરીકે ઓળખાય છે। દ્રઢોતક પેશી મૃત લાંબા સાંકડા કોષોની બનેલી હોય છે। જલાવાહક પેશી પ્રકાર જેમાં જલવાહિનીકી, જલવાહિની અને જલાવાહક અને જલાવાહક દ્રઢોતક તંતુઓનો સમાવેશ થાય છે। અન્નવાહક પેશીના પ્રકાર જોઈએ તો ચાલની નલિકા, સાથી કોષ અને અન્નવાહક મૃદુતક અને અન્નવાહક તંતુઓનો સમાવેશ થાય છે। પ્રાણી પેશીઓની અંદર અતિચ્છિદ્ય, સંયોજક, સ્નાયુ અને ચેતાપેશીઓનો સમાવેશ થાય છે। અતિચ્છદ્ય પેશી જેમાં પ્રાણી શરીરને ઢાંકતી અને બાહ્ય આવરણ ધરાવતી પેશીઓ હોય છે। અતિચ્છદ્ય પેશીના પ્રકારો જોઈએ તો લાદીસમ હોય છે, ઘનાકાર અને સ્તંભીય પ્રકારની હોય છે। લાદી અધિચ્છદ કોષો ચપટા, પાતરા અને લાદી માફક ગોઠવાયેલા હોવાથી આવી પેશીઓને લાદીસમ અધિચ્છક પેશીઓ તરીકે ઓળખાય છે। ઘનાકાર અધિચ્છક પેશીઓ જેમાં કોષો લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈમાં સમાન આકારે હોવાથી તેઓ ઘનાકાર સ્વરૂપ ધરાવતા હોવાથી આ પ્રકારની પેશીઓ ઘનાકાર અધિચ્છદ પેશીઓ તરીકે ઓળખાય છે। સ્તંભીય અધિચ્છદ પેશીઓ જેમાં પહોળાઈ કરતાં ઊંચાઈ વધારે હોય છે અને સ્તંભ પ્રકારના હોવાથી આ પ્રકારની પેશીઓની રચના સ્તંભીય પ્રકારની હોવાથી સ્તંભીય અધિચ્છદ પેશીઓ તરીકે ઓળખાય છે। સંયોજક પેશી જેમાં અંગો વચ્ચે પૂરણ કરે, જોડાણ સાધે અને આધાર આપતી હોવાથી પેશીઓ હોવાથી તેને સંયોજક પેશી તરીકે ઓળખાય છે। સ્નાયુ પેશી તો જેમાં હલનચલન અને પ્રચલન માટે હોવાથી અને સ્નાયુ સાથે જોડાયેલી હોવાથી આ પ્રકારની પેશીઓને સ્નાયુ પેશી તરીકે ઓળખાય છે। સંયોજક પેશીના પ્રકાર રુધિર, અસ્થિ, કાસ્થિ, અસ્થિબંધ, સ્નાયુબંધ, તંતુગઠક અને મેદપૂર્ણ જે આપણા શરીરના બંધારણ માટે ઉપયોગી હોય છે તે બધા પ્રકારની પેશીઓને સંયોજક પેશીના પ્રકાર તરીકે લઈ શકાય છે। સંયોજક પેશીના પ્રકાર ઇંગ્લિશમાં જોઈએ તો બ્લડ, બોન, કાર્ટિલેજ, લિગામેન્ટ, ટેન્ડમ, એરલર ટિશ્યુ, એડિપોસ ટિશ્યુ। રુધિર બ્લડ પ્રવાહી પ્રકારનું હોય છે અને લાલ, શ્વેત અને ત્રાક કણો ધરાવતું હોવાથી તે બ્લડ
लाल प्रकारनु प्रवाही धरायेलू होय छे। अस्थि बोन हाड़पिंजरमां जोवा मळे छे अने ते शरीरने आकार आपे छे। कास्थि कार्टिलेज सांधाओने लीसा राखे छे, तेथी आपणा शरीरना हाड़काओना ज्यां सांधा होय त्यां कास्थि कार्टिलेज जोवा मळे छे। अस्थिबंध लिगामेंट जे क्रमिक अस्थिओने जोड़ती स्थितिस्थापक होय छे, ते मोटा शरीरना सांधाओने जोड़वामां काम करतुं होय छे। स्नायुबंध टेन्डम स्नायुपेशीने अस्थि साथे जोड़े छे। तंतुघटक अंगोनी अंदरने खाली जग्याने पूर्ती आपे छे। मेदपूर्ण जे चरबीनो संग्रह करती अने उष्मा नियमन करती पेशीओ छे। स्नायुपेशीना प्रकारनी वात करिए तो रेखित अरेखित अने हृद स्नायुपेशी, जेमा रेखित स्नायुपेशी जे कोषो लांबा नळाकार अशाखित अने बहुकोष केन्द्रीय होय ते प्रकारनी पेशीओ रेखित स्नायुपेशी तरीके ओळखाय छे। अरेखित स्नायुपेशी जे कोषो लांबा त्राकाकार एक कोषीय कोष केन्द्रीय प्रकारनी रचना धरावता होय तेमांथी बनेली पेशी होय तो अरेखित स्नायुपेशी जोवा मळे छे। अने हृद स्नायुपेशी जे कोषो नळाकार शाखित अने एक कोष केन्द्रीय प्रकारना होवाथी तेमां हृद स्नायुपेशी तरीके ओळखाय छे। रेखित स्नायुपेशी ऐच्छिक होय छे, એટલે કે ઈચ્છા અનુસાર કામ કરતી હોય છે। અરેખિત અને હૃદપેશીઓ અનૈચ્છિક પેશીઓ છે, જે ઈચ્છા અનુસાર કાર્ય કરતી નથી। ચેતાપેશીઓ જે ચેતાઓની બનેલી હોય છે। ચેતાપેશી ઉત્તેજના સંવેદના ગ્રહણ કરી ઉર્મિવેગ રૂપે પ્રતિચાર આપે છે અને સરળ કાર્યવંત રાખે છે, જે આપણા શરીરની અંદર ઉત્તેજના સંવેદના ગ્રહણ કરી તેને ઉપર રિએક્શન આપવાનું કામ કરતી હોય છે। ચેતાકોષના પ્રવર્ધ જેમાં અક્ષતંતુ અને શિખાતંતુનો સમાવેશ થાય છે। ચેતાકોષ દેખાવે કેવા હોય છે તો પૂંછડિયા તારા જેવા આકાર ધરાવે છે। પ્રકાશ સંશ્લેષણ માટે સૌથી વધુ ઉપયોગી કાર્બન ડાયોક્સાઇડ હોય છે। આંતરવિષ્ટ વર્ધન પેશીનું સ્થાન ક્યાં હોય છે તો પર્ણોના તલ પ્રદેશમાં ડાળીઓની આંતરગાંઠની બંને તરફ જોવા મળે છે। રુધિરરસમાં મુખ્યત્વે તત્વો કયા હોય છે તો વનસ્પતિમાં રુધિરરસમાં પ્રોટીન મીઠું એનિસિયલ અને અંતઃસ્ત્રાવો રહેલા હોય છે। અમારી ચેનલ સરળ શિક્ષણ પર એનિમેશન સાથે સંપૂર્ણ ગુજરાતી વ્યાકરણ